नमस्कार, आप निहाली रहा छो न्यूज पॉइंट चैनल। तो हवे जोईए आजना मुख्य समाचार। पालमपुर सिमला गेट पुलिस चौकी नी बाजू मां लारीवाळाओनी छुट्टा हाथे मारामारी थई हती। दानेरा शहर मां चाली रहेली गोकथाना छेल्ला दिवसे गोकथामां कृष्ण जन्मनी उजवणी करवामां आवी हती। डीसામાં વધુ એક તબીબ પર દર્દીના પરિવારજનોએ બેદરકારીના આક્ષેપ કર્યા। પાલમપુરમાં મૃત્યુ પામેલા પુત્રને ફરી જીવિત બતાવી વીમો લઈ ખોટા સટી રજૂ કરી 9 લાખની છેતરપિંડી બહાર આવી। હવે જોઈએ સમાચાર વિગતવાર। પાલમપુર સિમલા ગેટ પોલીસ ચોકીની બાજુમાં લારીવાળાઓની છુટ્ટા હાથે મારામારી થઈ હતી। પાલમપુર શહેરમાં આવેલ સિમલા ગેટ પોલીસ ચોકીની પાસે જ લારીવાળાઓની છુટ્ટા હાથની મારામારી થઈ હતી। બનાસકાંઠા જિલ્લા મથક પાલમપુર શહેરમાં શાક માર્કેટ પાસે આવેલ સિમલા ગેટથી રેલવે સ્ટેશન રોડ પર લારી ઊભી રાખવાના બાબતે લારીવાળાઓ આમને સામે આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી થઈ હતી। તે બાદ ટોળામાં છુટ્ટા હાથની મારામારી થઈ હતી અને છુટ્ટા હાથની મારામારી દરમિયાન પોલીસ પણ મૂક દર્શક બની ગઈ હતી। તે બાદ કેટલાક લારીવાળાઓ લાકડીને ધોકા લઈને આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થિતિ વધુ બગડે તે પહેલા કાબૂમાં લઈ લીધી હતી અને આ મારામારીના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો। દાનેરા શહેરમાં ચાલી રહેલી ગોકથાના છેલ્લા દિવસે ગોકથામાં કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી। દાનેરા શહેરમાં ચાલી રહેલ ગોકથાના છેલ્લા દિવસે ગોકથામાં કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને દાનેરામાં આવેલા ગો ચિકા સલ્યાન લાભાર્થે દાનેરામાં ગોકથા ચાલી રહી છે। તેમાં શાસ્ત્રી તંબેશ્વર મહારાજ દ્વારા લોકોને ગોકથાનું રસપાન કરવામાં આવ્યું હતું અને કૃષ્ણ જન્મ મહોત્સવ ની કથામાં ભજવતા ભક્તો કથામાં ઝૂમી ઉઠ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તો કથાનો રસપાન કરવા પણ ઉમટી પડ્યા હતા। नंद की आनंद भयो जय हो नगलाल की। रास रास દાનેરાના વાલેર ખિંમત રોડ પર અકસ્માત સર્જાતા 3 લોકોના મોત નિપજ્યા હતા। દાનેરાથી સોમવારે રાત્રે બાપલા જઈ રહેલ લુહાર પરિવારને જીપની ડમ્પરની ટક્કર વાગતા જીપનો કચર ઘાણ નીકળી ગયો હતો, જેમાં 3ના મોત નિપજ્યા હતા જ્યારે 2ને ઈજાઓ પહોંચી હતી। ઈજાગ્રસ્તોને સારા અર્થે દાનેરા ખસેડાયા હતા। નીલગાય વચ્ચે આવતા અકસ્માત સર્જાયો હતો। અકસ્માતના પગલે દાનેરા પોલીસ અને પાંથાવડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં જયંતિભાઈ લુહાર, હરેશભાઈ લુહાર અને ચેતનદાસ ગઢવીના કરુણ મોત નિપજ્યા હતા, જેમાં જયંતિભાઈ લુહાર જેમના લગ્ન શનિવારના રોજ થયા હતા અને લગ્નના 2 દિવસ બાદ જયંતિભાઈનું કમકમાટી ભર્યું મોત નિપજ્યું હતું અને તેમના પરિવાર અને નવનવેલી દુલ્હન પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો અને નવનવેલી દુલ્હનના હાથની મહેંદી સુકાય તે પહેલાં જ તે વિધવા બની ગઈ હતી। અકસ્માતમાં ઉમાભાઈ, અંદાભાઈ લુહાર અને કમલેશ નામના બાળકને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી। 108ની ટીમની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી 108 ટીમના EMT ગોરીચંદ્ર શ્રીમાળી, રજનીકાંત રાવલ અને પાયલોટ હરેશ દવે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દાનેરા રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા। દાનેરા રેફરલ હોસ્પિટલમાં ઘાયલો આવતા પત્રકારો પણ કેમેરા મૂકીને ઘાયલોને 108માંથી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને સરકારી હોસ્પિટલના ડૉક્ટર મિતેશ ડાભી અને તેમના સ્ટાફ દ્વારા ઘાયલોની તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી અને પોલીસે આ બાબતે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। ડીસામાં વધુ એક તબીબ પર દર્દીના પરિવારજનોએ બેદરકારીનો આક્ષેપ કર્યા। ડીસા શહેરમાં અસંખ્ય તબીબો આવેલા છે અને આ બાબતો પર અવારનવાર ગંભીર આક્ષેપો થતા હોય છે, ત્યારે ડીસાના વધુ એક તબીબ પર દર્દીના પરિવારજનોએ તબીબી બેદરકારી દાખવવા આક્ષેપ કર્યા છે, ત્યારે તબીબ આ તમામ આક્ષેપોને બેગુનિયાદ ઠેરાવી રહી છે। નામ સુરપાલ સી શ્રવણસિંહ સોલંકી, ઉંમર 4 વર્ષ, આ બાળકનું ડીસામાં સારવાર દરમિયાન મોત નિપજ્યું છે। બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખેરોલા ગામના આ બાળકને 11 ડિસેમ્બરના રોજ ખેંચીની તકલીફ ઉપડતા તેના પરિવારો ડીસાની મયુર ચિલ્ડ્રન હોસ્પિટલ પર સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યારે 4 દિવસ સારવાર આપ્યા બાદ
બાળકને રજા આપી દેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ એકવાર ફરી આ બાળકની તબિયત લથડતા તેના પરિવારજનો આ બાળકને સારવાર માટે ડીસા લાવ્યા હતા, જ્યાં બાળકની તબિયત વધુ લથડતા તેને સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકની તબિયતમાં સુધારો થયા બાદ એકવાર ફરી પોતાના ઘરે લઈ ગયા હતા અને ત્યાં આ બાળકની ચામડી પર ઇન્ફેક્શન થયું હોય ત્યારે આ બાળકના પરિવારજનો જણાવ્યા અનુસાર આ બાળકને ચામડીના તબીબ પાસે બતાવવા જતાં આ બાળકને દવાની આડઅસરના લીધે તકલીફ થઈ હોવાનું જણાવ્યું હતું અને બાદમાં એકવાર ફરી આ બાળકને સારવાર માટે મયુર ચિલ્ડ્રન હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. આ બાળક પરિવારજનોએ આક્ષેપ કર્યો કે બાળકની તબિયત ગંભીર હોવા છતાં તબીબ રમેશભાઈ પટેલે તે માહિતી બાળકના પરિવારજનો પાસે છુપાવવા તેમના બાળકનું મોત થયું છે, જેને પગલે આજે મૃતક બાળકના પરિવારજનોએ બાળકના મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. તો આ સમગ્ર ઘટના અંગે તબીબનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે બાળકની હાલત ગંભીર હતી અને આ અંગે તેમના દ્વારા તેમના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી અને ખેત જેવા કિસ્સાઓમાં ઘણીવાર દવાઓની આડઅસર થતી હોય છે અને તેની તમામ માહિતી બાળકના પરિવારજનોને આપ્યા બાદ જ બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે બાળકના પરિવારજનો દ્વારા બાળકના મૃતદેહનો સ્વીકાર કરવાનો ઇનકાર કરતા મામલો ગરમાઈ ચૂક્યો હતો અને આ વાત વધુ બગડે તે માટે આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તબીબ અને દર્દીઓ સંબંધ ભગવાન અને ભક્તનો સંબંધ હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ડીસામાં તબીબ અને દર્દી વચ્ચેના આ સંબંધમાં મોટી તિરાડ પડી રહી છે ત્યારે વર્તમાન પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, તે અંગે તબીબો અને દર્દી બંનેને આત્મમંથન કરવું જરૂરી છે. કેસન ફર્સ્ટ ટાઈમ કેસન નામ છે સુરપાલસિંહ શ્રવણસિંહ સોલંકી, ઉંમર 2 વર્ષ, રહે બાબર. તે 11/12/2017 રોજ મારી હોસ્પિટલમાં ખેત સાથે આવેલું અને તે દિવસે અમે દવા કરેલી. 3 દિવસ મારી હોસ્પિટલમાં દાખલ થયેલું. 14/12 રોજ એનો MRI અને EEG પણ કરાયેલો અને ડૉક્ટર હિરેન પટેલને ત્યાંથી EEGનો રિપોર્ટ લાવી અને તેમાં ઓક્સ કાર્બામેઝેપિન કરીને દવા જે છે ચાલુ કરેલી. એના પછી પેશન્ટ 4/1/2018 રોજ પાછું પેશન્ટ તે કોઈ પણ દવાનું રિએક્શનને કારણે પાછું આવેલું અને આવું રિએક્શન કોઈ પણ દવાનું આવી શકે છે અને 100 કેસમાંથી 1-2 કેસમાં આ રિએક્શનની અસર ગમે ત્યાં થઈ શકે છે. એમાં કોઈ ડૉક્ટર કે કોઈ પણ કશું કહી શકતા નથી. અને પછી એ 1/4/1 રોજ આવેલું ત્યારે અમે એમને અમદાવાદ રિફર કરેલું, પણ પેશન્ટ અમદાવાદ જઈ અને પાછું 5/1/2018 6 વાગે મારે ત્યાં આવીને પાછું દાખલ થયેલું. 3 દિવસની સારવાર અમે કરેલી અને સારવાર દરમિયાન એના ઇન્ફેક્શન ને એ બધું વધી જવાથી અને સિક્રેશન ને બધાને કારણે પેશન્ટ આજ 9/1/2018 3 વાગ્યાના રોજ એ એક્સપાયર થઈ ગયું, પણ તેના સગા લાશ લેવા માટે તૈયાર થતા નથી એટલે અમે કાયદેસરની કાર્યવાહી કરાઈ. પાલમપુરમાં મૃત્યુ પામેલા પુત્રને ફરી જીવિત બતાવી વીમો લઈ ખોટા સટે રજૂ કરી 9 લાખની છેતરપિંડી બહાર આવી. બનાસકાંઠાના પાલમપુરમાં વીમા કંપની સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. બનાસકાંઠાના પાલમપુર ખાતે આવેલ બજાજ એલિયન્સ વીમા કંપનીમાંથી ભારુભાઈ હાજાભાઈ સોલંકી કચ્છવાળાએ પોતાના પુત્રનું મૃત્યુ થયા બાદ તેને જીવિત બતાવી બજાજ એલિયન્સ વીમા કંપનીના એજન્ટ અને મૃતકના પિતાએ વીમો લીધેલ બાદમાં થોડાક દિવસ બાદ ભારુભાઈ સોલંકીએ પોતાના પુત્રનું મોત થયાના મરણ સર્ટિફિકેટ ગાંધીધામથી મેળવી રજૂ કરી વીમા કંપની પાસેથી રૂપિયા 9.75 લાખ લઈ લીધેલ. જોકે આ બાબતે જ્યારે વીમા કંપનીને ધ્યાને આવતા વીમા કંપનીએ પાલમપુર પછી પોલીસ મથકે આરોપી ભારુભાઈ સોલંકી તેમજ એજન્ટ સામે ગુનો દાખલ કરાવેલ છે, જે ફરિયાદના આધારે પોલીસ તપાસ ચલાવી રહી છે. આ બાબતે ફરિયાદી અને પાલમપુર ખાતે બજાજ એલિયન્સ વીમા કંપનીના મેનેજર ભરતભાઈ પટેલ મીડિયા સમક્ષ કહી પણ કહેવાનો ઇનકાર કર્યો છે. જોકે હાલ પોલીસ મેનેજરની પણ ઉલટ તપાસ કરી રહી છે. ગઈકાલે તારીખ 7/1/2018 રોજ પાલમપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં જે ગુનો APC કલમ 406, 420, 465, 467, 471 B મુજબ નોંધવામાં આવે છે. જે ગુનામાં આ કામના આરોપીએ પોતાનો દીકરો જે 24/10/2014 રોજ મરણ ગયેલ ત્યારબાદ એના મૃત્યુ થયા બાદ તેને કાવતરું રચી કે વીમો કઈ રીતે છોકરાનો મેળવી શકાય તે માટે એજન્ટ સાથે મેળાપી પણ કરી 16/6/2015 રોજ તેણે એના છોકરાનો વીમો ઉતરાવેલ અને વીમામાં સહીઓ પણ કરવામાં આવેલી હતી. જે એનો દીકરો મરણ ગયેલો છે એને જીવિત બતાવીને અને તેના 4 મહિના બાદ એટલે કે 24/10/2015
મરણનું ખોટું સર્ટિફિકેટ મેળવી આરોપીએ વીમા કંપની પાસેથી પૈસા મેળવી લીધેલા હતા. તો આ રીતે એણે પોતે ડેથ સર્ટિફિકેટ ખોટું રજૂ કરી વીમા કંપની બજાજ એલાયન્સ સાથે છેતરપિંડી કરી અને કાવતરું રચી પૈસા મેળવી લીધેલ છે, જે અન્વયે આ કામના આરોપી ભારુભાઈ હાજાભાઈ સોલંકી તેમજ વીમા એજન્ટ તેમજ આ કામે જે તપાસમાં મળી આવે તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ બીએસઆઈ જેઠવા ચલાવી રહ્યા છે. બનાસકાંઠાના વાવ, થરાદ અને દિયોદર પંથકમાં નર્મદા કેનાલનું પાણી બંધ કરાતા ખેડૂતો પરેશાન. બનાસકાંઠાની જીવાદોરી સમાન નર્મદા કેનાલ બનાસકાંઠાના સરહદી વિસ્તારો માટે આજે આફતરૂપી સાબિત થઈ રહી છે. 2008 થી આ વિસ્તારમાં નર્મદા કેનાલ આવતા વિસ્તાર હરિયાળો બન્યો, પરંતુ જ્યારે આ કેનાલમાં સતી સજાય કે પાણી બંધ કરવામાં આવે ત્યારે આ વિસ્તારમાં લોકોની સમસ્યાઓ વધી જાય છે. બનાસકાંઠામાં આવેલા વિનાશક પૂરના કારણે કેનાલનું માળખું ક્ષતિગ્રસ્ત થયું હતું. તેના રિપેરિંગ અર્થે નર્મદા કેનાલમાં 10 દિવસ પાણી બંધ રાખવામાં આવ્યું હતું અને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. રવિ પાક જેમાં જીરો, રાયડો અને દિવેલા પાક છેલ્લું પાણી પીવડાવવાનું બાકી છે, ત્યારે નર્મદા કેનાલનું પાણી બંધ કરવામાં આવતા ખેડૂતો પર આફતના વાદળ છવાયા છે. જોકે પાકને છેલ્લું પાણી આપવામાં નહીં આવે તો ખેતરોમાં ઊભો થયેલો પાક નિષ્ફળ જશે. જ્યાં પ્રકારે ઊભા પાકના સમયે પાણી બંધ કરવામાં આવ્યું છે તેને લઈને બનાસકાંઠાના સરહદી વિસ્તારના લોકોને મોટું નુકસાન થઈ રહ્યું છે. કેનાલનું રિપેરિંગ કામ કરવું પણ જરૂરી છે, પરંતુ રવિ સિઝનની વચ્ચે જે પ્રકારે પાકને એક જ પાણીની જરૂર તૈયાર છે અને તેવા સમયે પાણી બંધ કરવામાં આવ્યું છે અને તેને લઈને ખેડૂતોમાં રોષ છે. પાક વાવણી સમયે કે પાક લણણી સમયે નર્મદા વિભાગ દ્વારા કામ હાથ ધરવામાં આવ્યું હોત તો ખેડૂતોને કોઈ પણ પ્રકારની હાલાકી ઊભી ન થાય અને હાલમાં સરકાર દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તે યોગ્ય છે, પરંતુ તેનો સમય યોગ્ય નથી. અત્યારે બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં ખેતરોમાં પાક ઊભો છે, જો તેને યોગ્ય સમયે પાણી નહીં મળે તો પાક નિષ્ફળ જઈ શકે છે, જેના કારણે જગતના તાત ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે તેમ છે. જેથી સત્વરે પાણી છોડવામાં આવે તો ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાતો બચી શકે છે. જિગ્નેશ મેવાણીના મત વિસ્તારમાં જ લોકોએ તેનો વિરોધ દર્શાવ્યો હતો અને મૌન રેલી કરી આવેદન પત્ર પાઠવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે જિગ્નેશ મેવાણી અસભ્ય ટિપ્પણી કરતા તેનો વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠામાં જિગ્નેશ મેવાણીના મત વિસ્તારમાં પણ હવે તેનો વિરોધ થઈ રહ્યો છે. મોદી સામે ટિપ્પણી મામલે વણિક મોડ સર્કલ દ્વારા આજે વડગામમાં વિશાલ મૌન રેલી યોજાઈ હતી અને આ રેલી મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી જિગ્નેશ મેવાણી સામે વિરોધ દર્શાવ્યો હતો. તેમજ જો જિગ્નેશ મેવાણી મોદીની માફી નહીં માગે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓની તારીખ થઈ જાહેર. ભાજપ અને કોંગ્રેસ માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ બની રહેશે નાકની લડાઈ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. ફેબ્રુઆરીમાં 2 જિલ્લા, 17 તાલુકા પંચાયત, 75 નગરપાલિકા અને 1423 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં કુલ 76 વિધાનસભા વિસ્તારોમાં લડાવવાની છે, ત્યારે આ ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે અને ફેબ્રુઆરીની 4 તારીખે મતદાન કરવામાં આવશે અને 6 ફેબ્રુઆરી મતગણતરી કરવામાં આવશે. 20 જાન્યુઆરી ઉમેદવારી પત્ર ભરવા માટેની છેલ્લી તારીખ છે. હાલમાં 46 કોંગ્રેસ અને 30 પર ભાજપનો કબજો છે. આથી ચૂંટણી જીતવા માટે બંને પક્ષ ખરાખરીનો ખેલ થવાનો છે. ખેડા અને બનાસકાંઠા એમ 2 જિલ્લા પંચાયતોની ચૂંટણી આગામી ફેબ્રુઆરીમાં યોજાનાર છે. હાલ આ બંને જિલ્લા પંચાયતો પર ભાજપનો કબજો છે. જોકે ખેડા જિલ્લાની 6 અને બનાસકાંઠા જિલ્લાની 9 એમ કુલ મળીને 15 વિધાનસભા બેઠકો પૈકી 2017ની વિધાનસભાની ચૂંટણીમાં 8 બેઠકો પર કોંગ્રેસનો કબજો કર્યો હતો, પરંતુ કોંગ્રેસના સમર્થનથી મેવાણીએ જીતેલી વડગામની બેઠક પર ગણીએ તો 9 થાય છે, જ્યારે ભાજપની 6 બેઠકો હાંસલ કરી શક્યું હતું. ત્યારે જોવાનું એ રહેશે કે આ તમામ બેઠકો પર શું 2017ના પરિણામની સીધી અસર થશે કે નહીં. ડીસાના થેરવાડા નજીક કેનાલમાં ગાબડું પડી જતા ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને ઊભા પાકમાં નુકસાન થવા પામ્યું છે. ડીસાના થેરવાડા પાસેથી પસાર થતી સિફુ ડેમની કેનાલ તૂટી જતા હજારો લીટર પાણી વેડફાયું હતું. કેનાલનું પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેથી ખેડૂતોએ કાળી મજૂરી કરીને પકવેલા ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતો સહિત ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. બીજી તરફ આ મામલે તંત્રમાં રજૂઆત કરવા છતાં તંત્ર આ ખાડા કાન કરી રહ્યો હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. બનાસકાંઠામાં કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. ડીસા તાલુકાના થેરવાડા પાસે આવેલ સિફુ ડેમની જાવલ કેનાલ પસાર થતી તૂટી જતા હજારો લીટર પાણી વેડફાયું હતું. અંદાજે છેલ્લા 10 દિવસથી આ હજારો લીટર પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું હતું. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના પાકોમાં નુકસાન થયું હતું, જેથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જોકે આ બાબતે ગ્રામજનોએ તંત્રને આ મામલે રજૂઆત કરવા છતાં તેઓ આ ખાડા કાન કરી રહ્યા હોવાના આક્ષેપો કરી રહ્યા છે. સિફુ ડેમની કેનાલ તાજેતરમાં જ રિપેર કરાઈ હતી, પરંતુ લોકોના જણાવ્યા અનુસાર હલકી ગુણવત્તાવાળું કામ થતાં આ કેનાલ વારંવાર તૂટી જાય છે અને તે કારણે ખેડૂતોને
ભરભાર નુકસાન થાય છે। આ બાબતે થેરવાડા ગામના ખેડૂતે જણાવ્યું હતું કે આ કેનાલ છેલ્લા 10 દિવસથી તૂટી ગઈ છે, જેના કારણે હજારો લીટર પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને નુકસાન થયું છે। આ બાબતે તંત્રમાં રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ પરિણામ મળ્યું નથી। બનાસકાંઠામાં અત્યાર સુધી વાવ થરાદ તાલુકાઓમાં જ નહેર તૂટવાની ઘટનાઓ બનતી હતી, ઓરતું હોવી તંત્રની બેદરકારીના કારણે અન્ય જગ્યાએ પણ નહેર તૂટવાની ઘટનાઓ બનવાની શરૂઆત થઈ છે। ત્યારે આ મામલે સ્થાનિક ધારાસભ્યએ પણ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો। જો તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો આ કેનાલમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર સામે આવી શકે છે। અમીરગઢમાં આઈટીઆઈ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો। બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આઈટીઆઈ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈટીઆઈના લાભાર્થી મિત્રો, સ્થાનિક મિત્રો અને આઈટીઆઈના ઓફિસના મિત્રો તથા અમીરગઢ કોલેજના પ્રિન્સિપલ નરેશ આર ચૌધરી રક્તદાન કરેલ અને રક્ત શિબિરમાં ગરીબ દર્દીઓ, બહેનો અને કોઈપણ અકસ્માતમાં અલગ અલગ જગ્યાએ થઈ એકત્રિત કરી વિના મૂલ્યે પૂરું પાડે છે। આઈટીઆઈના લાભાર્થીઓ, સ્ટાફ મિત્રો અને આજુબાજુના ઓફિસના સ્ટાફ મિત્રોએ સ્વૈચ્છિક રક્તદાન કરેલ છે। અત્યાર સુધીમાં ટોટલ 22 મિનિટ બ્લડ કલેક્ટ થયું છે। આ કેમ્પમાં ઓછામાં ઓછું 50 થાય એવી આશા છે। આ રક્ત શિબિરમાં આવતા ગરીબ દર્દી વર્ષે ગરબા બહેનો, પ્રસિદ્ધિવાળી બહેનો અને અકસ્માતના કેસોના કામમાં વિનામૂલ્ય રક્ત પૂરું પાડવામાં આવે છે। આ એક સામાજિક પૂર્તિમાં આઈટીઆઈના પ્રિન્સિપાલ તરીકે પંડિત સાહેબે ખૂબ સહયોગ આપી છે, તેનું હું ખૂબ આભાર માનું છું અને રક્તદાન કેમ્પ સફળ થાય તેવી આશા રાખું છું। સમય થયો છે નાનકડા વિરામનો, વિરામ બાદ જોઈશું જિલ્લાના અન્ય કેટલાક સમાચારો। દારૂણ ગરીબીના કારણે અસંખ્ય લોકો એક ટાઈમનું ભોજન પણ મળતું નથી, ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં દાતાઓના દાનથી કાર્યરત અન્નપૂર્ણા ભોજનાલય સાચા અર્થમાં માનવ સેવાનો પર્યાય બન્યું છે। અહીં દાતાઓ નિસ્વાર્થ ભાવે દાનનો ધોધ વહેડાવી લોકોને એકદમ રાહત દરે ભોજન મળી રહે અને તેમની જઠર અગ્નિ ઠારવામાં કામ કરે છે। માત્ર 20 રૂપિયામાં લોકોને ભોજન આપવામાં આવે છે અને રોજના અસંખ્ય લોકો અહીં ભોજન લે છે। ખાસ કરીને શ્રમિકો, મજૂરો માટે અન્નપૂર્ણા ભોજનાલય આશાનું કિરણ પુરવાર થયું છે, કારણ કે સાવ રાહત દરે ભરપેટે ભોજન પીરસીને આ ભોજનાલય લોકોની જઠર અગ્નિ ઠારે છે। સેવા પરમોચ્ચના કાર્યમાં દાનની સરવાણી રેલવતા દાતાઓના પ્રયાસોથી આજે પણ માનવ સેવા અકબંધ રહી છે। બનાસકાંઠા કલેક્ટર તરીકે ફરીવાર દિલીપ રાણાને નિમણૂક કરાયા। બનાસકાંઠા જિલ્લાના નવા કલેક્ટર તરીકે ફરી રાણા દિલીપકુમારની પસંદગી કરવામાં આવી છે। બનાસકાંઠા જિલ્લામાં અત્યારે આરજે માંકડિયા કલેક્ટર હતા, તેમની બદલી ગાંધીનગર ખાતે કમિશનર ઓફ ટ્રીબલ ડેવલપમેન્ટમાં કરવામાં આવી છે, જ્યારે દિલીપકુમાર રાણાને બનાસકાંઠાની અંદર ફરી એકવાર કલેક્ટર તરીકે મૂકવામાં આવ્યા છે। પાલમપુર સિમલા ગેટ પોલીસ ચોકીની બાજુમાં લારીવાળાઓની છૂટા હાથે મારામારી થઈ હતી। ધાનેરા શહેરમાં ચાલી રહેલી ગોકથાના છેલ્લા દિવસે ગોકથામાં કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી। ડીસામાં વધુ એક તબીબ પર દર્દીના પરિવારજનોએ બેદરકારીના આક્ષેપ કર્યા।
પાલનપુરમાં મૃત્યુ પામેલા પુત્રને ફરી જીવિત બતાવી વીમો લઈ ખોટા સટે રજૂ કરી 9 લાખની છેતરપિંડી બહાર આવી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવતીકાલે ફરી મળીશું આજ સમય આજ ચેનલ પર. જોતા રહો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. નમસ્કાર.